रचना थई रही छे अने आ शिक्षण समितिनी अंदर डिफॉल्ट रीते जोवा जोईए तो भाजप शासित કોર્પોરેટરોની સંખ્યા અને કોંગ્રેસના કોર્પોરેટરોની સંખ્યા જોતા ભાજપ આપના સભ્યો જોતા ભાજપના 10 સભ્યો પસંદગી પામી શકે એમ છે અને આમ આદમી પાર્ટીના 2 સભ્યો પસંદગી પામી શકે એમ છે. આમ છતાંય જે રીતે ભાજપની ક્રાઇમ રેકોર્ડ રહેલો છે કે રાજ્યસભાની ચૂંટણીઓ આવે અને વધારાનો ઉમેદવાર ઊભો રાખી અને છેલ્લી ઘડી સુધી નિમ્નથી નિમ્ન કક્ષાના તોડફોડના પ્રયત્નો કરવામાં આવે એવી નિમ્ન રાજનીતિ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા ચાલુ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના જે ઊભા છે બધા કાઉન્સિલરોને સી આર પાટીલના ભાજપના માણસો દ્વારા ધાક ધમકી અને લોભ લાલચ આપવાનું કામ ચાલુ કર્યું છે. શિક્ષણ સમિતિની અંદર વધારાનો એક માણસ કે જેનો અશિષ્ટ વિડીયો પણ વાયરલ થયો છે, મીડિયાના માધ્યમથી બધાએ જોયો છે કે એ ભાઈના શું લક્ષણો છે જેણે વધારાનું ફોર્મ શિક્ષણ સમિતિમાં ભર્યું છે. એમણે આવા માણસોને શિક્ષણ સમિતિમાં લાવવા માટે આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરોને ડરાવવા ધમકાવવાનું કામ સી આર પાટીલે ચાલુ કર્યું છે. હું એની ખાલી નિંદા નહીં કરું પણ હું સ્પષ્ટતાથી કહું છું કે આ નિમ્ન કક્ષાના ધંધાઓ જો સી આર પાટીલ બંધ નહીં કરે તો અમે એની સરકારો બરકારોથી ડરતા નથી. સી આર પાટીલનું ઘર ઘેરી લેવામાં એક મિનિટની વાર આમ આદમી પાર્ટી નહીં લગાડે. કોંગ્રેસ જેવું ભાજીમુળા જેવું કામ અમને સમજી લેવાની સી આર પાટીલ કે ભાજપના લોકો ભૂલ ન કરે. સુરત મહાનગરપાલિકામાં શિક્ષણ સમિતિની જે અત્યારે રચના થઈ રહી છે એમાં ચૂંટાયેલા કોર્પોરેટરોને દબાવવા ધમકાવવા વોટ્સએપ કોલ કરીને લોભ લાલચ આપી પૈસાની ઓફરો કરવી, મારે જાણવા માગું છું ભાજપના લોકો પાસે કે શિક્ષણ સમિતિ જેવી સામાન્ય બાબતમાં એક માણસ તમારો વધારે નહીં ચૂંટાય તો ક્યાં તમારી સરકારો ભાંગી જવાની છે, અને એક માણસ તમારો વધારે ચૂંટાઈ જશે તો કયો તમને ઇન્ટરનેશનલ એવોર્ડ મળી જવાનો છે. છતાંય આવા હલકી કક્ષાના કામો સી આર પાટીલ દ્વારા અને ભાજપ દ્વારા એટલા માટે કરવામાં આવ્યા છે કે ગુજરાતમાં જે નવી આશા જન્મી રહી છે, નવો વિશ્વાસ જન્મી રહ્યો છે, નવો વિકલ્પ આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા સુધી પહોંચી રહ્યો છે, એનું મોરલ તોડવા માટે, એનો ઉત્સાહ તોડવા માટે, એમનો આત્મવિશ્વાસ તોડવા આવા નિમ્ન કક્ષાના કામો ભાજપવાળા કરી રહ્યા છે. અમારી પાસે પુરાવાઓ પણ છે. આ તો પહેલી વખત અમે જાહેરમાં કહીએ છીએ કે ભાજપના માણસો અમારા કોર્પોરેટરોને શિક્ષણ સમિતિની ચૂંટણીની અંદર તોડફોડ કરવા માગે છે. જરૂર પડશે તો આક્રમકથી આક્રમક વિરોધ વાંધો જે કરવું પડશે પણ કરશું. પુરાવા રજૂ કરવા પડશે તો પુરાવા પણ છે કે તમારા જ બધાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડશું. પણ અમે અપીલ કરીએ છીએ કે અમારે લેવલ સુધી ન જવું પડે એ પહેલાં ભાજપ અને સી આર પાટીલ બે સુધરી જાય, મર્યાદામાં આવી જાય તો ગુજરાતના પણ હિતમાં છે, ભાજપના હિતમાં છે અને આમ આદમી પાર્ટીના તો હિતમાં છે જ. તો હું આજની આ ઐતિહાસિક પ્રેસ વાર્તાના માધ્યમથી જ્યારે માનનીય ઈશુદાનભાઈજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, હું ગુજરાતની જનતાને, આમ આદમી પાર્ટી પરિવારને, સૌ અમારા માનનીય ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને એ વિશ્વાસ આપું છું, બાંહેધરી પણ આપું છું અને ભાજપને ચેલેન્જ પણ આપું છું કે આ બધા નિમ્ન કક્ષાના તોડફોડ કરવાના, ધમકાવવાના, ડરાવવાના, લોકોની અંદર ખોટા ખોટી અફવાઓ ફેલાવવાના ધંધાઓ બંધ કરે, જનતા માટે સેવા કરવાનું કામ ચાલુ કરે. જેવી રીતે આ 27 જણાઓએ કોરોનાની અંદર આઇસોલેશન સેન્ટરની અંદર જનતાની સેવા કરવાનું કામ કર્યું, જનતાને મદદ કરવાનું કામ કર્યું, એવું કામ જો ભાજપે કર્યું હોત તો આજે આ શિક્ષણ સમિતિની ચૂંટણીની અંદર દારૂડિયાઓને નોમિનેશન કરાવી અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને ધમકાવવા ન પડ્યા હોત. જનતાનો પ્રેમ ધાક ધમકી કે દાબ દબાણથી મળતો નથી. જનતાનો પ્રેમ જનતાનું કામ કરવાથી, જનતાને સ્વીકારવાથી, જનતાના સમસ્યાઓને સાંભળવાથી અને સોલ્યુશન લાવવાથી મળે છે. એ વાત વહેલી તકે માનનીય સી આર પાટીલ અને ભાજપના લોકો સમજી જાય એવી જ મારી અભ્યર્થના છે. આ સાથે માનનીય ઈશુદાનભાઈ પોતાની બે વાત કોઈ રજૂ કરશે.